આજે આપણે બનાવીશું ચણાની દાળના પટ્ટીવાળા સમોસા, જે સુરતના ફેવરિટ છે. મારી ચેનલને લાઈક એન્ડ સબસ્ક્રાઈબ અને શેર કરજો. ચણાની દાળના સમોસા માટે આપણે ચણાની દાળ 2 કલાક અગાડી પલાળેલી છે. મેંદો, ઘઉંનો લોટ લીધો છે. ઘઉંનો લોટ એનાથી અડધો લીધો છે. કેરી, ડુંગળી, ફુદીનો, કોથમીર, આદુ મરચાં, ગરમ મસાલો અને ઘરના મસાલા, તેલ, મીઠું, મરચું, મીઠું દાણા જેવું, હળદર. હવે આપણે ચણાની દાળ બાફવા મૂકીશું. પાણી ગરમ થઈ ગયું છે. ચણાની દાળ 2 કલાક અગાડી પલાળેલી છે, એટલે આપણે એને આવી રીતે જ બાફીશું. કુકરમાં બાફવાની નથી. હવે આપણે સમોસાની રોટલી બનાવવાની છે, તો આપણે હવે લોટ બાંધી દઈશું. મેંદો, ઘઉંનો લોટ થોડો રવા દેવાનો, મીઠું, તેલનું મોણ, આપણો લોટ બંધાઈ ગયો છે. હવે થોડી વાર એને આરામ આપીશું. ચણાની દાળ થઈ છે કે નહીં, આ દબાઈ દે થઈ ગઈ છે. હવે આપણે એને ઉતારી લઈશું. ચણાની દાળ આપણી થઈ ગઈ છે, એટલે કાનાવાળા ટોપામાં કાઢી લેવાની અને હવે ઠંડી પડવા દેવાની. ત્યાં સુધી આપણે આ ડુંગળી અને કેરી અને છીની લઈએ. હવે આપણે ચણાની દાળ બફાઈ ગઈ હતી, પાણી નીતરી ગયું છે. હવે આપણે એનો મસાલો બનાવી દઈશું સમોસાનો. પહેલાં ચણાની દાળ નાખી દઈશું. ચણાની દાળ બિલકુલ કોરી થઈ જવી જોઈએ, નહીં તો તમારા સમોસા ઓછા થઈ જશે. ડુંગળી મરાઈશું. ડુંગળીને છીની અને પાણી હોય એને નીચવી નાખજો, જેથી સમોસા પોચા ના પડે. કેરીને પણ છીની છે, તેનું પાણી નીકળે. ડુંગળીને પણ આવી રીતે પાણી નીકળશે, એ નીચવી નાખવાનું. હું આ કેરીનું બતાવું છું તમને. આવી રીતે ડુંગળીમાં પણ પાણી નીકળશે, એ નીચવી નાખજો. અત્યારે કેરીની સિઝન ચાલે છે, એટલે કાચી કેરીના સમોસા બનાવ્યા છે. કાચી કેરી ના હોય તેના બદલામાં તમે લીંબુના ફૂલ પણ નાખી શકો છો. કાચી કેરીના સમોસા સારા લાગશે, ટેસ્ટમાં તમને ભાવશે પણ. કોથમીર છે, એ ધોઈને રાખી હતી. ફુદીનો પણ ધોઈને મૂક્યો હતો. ગરમ મસાલો એ ટેસ્ટ પ્રમાણે. હવે આપણે આ મરચાંને કૂટવાના છે. એમ તો હું મિક્સરમાં મસાલો વાટેલો રાખું છું. ડુંગળીનો પણ આ ડુંગળીને લઈને પોચું પડી જાય સમોસા આપણા, એને લઈને તો આને આ કાચો પાકો કૂટી જ લેવાનો છે. મસાલો કૂટાઈ ગયો છે, નાખી દઈશું. હવે ઘરના મસાલા, ધાણા જીરું, હળદર તો ખાલી થોડી જ નાખવાની, લાલ મરચું, મીઠું, મીઠું સ્વાદ મુજબ. આપણે રોટલીમાં પણ મીઠું લીધું છે. હવે બધું મેળવી લઈશું.
હવે સમોસાનો મસાલો તૈયાર થઈ ગયો છે. હવે આપણે રોટલી વણીશું. હવે આપણે રોટલી વણવાની છે. 2 એક સરખા લુયા લેવાના, લોટમાં લઈ લેવાના, બંધોને એક સરખા કરી દેવાના. આપણે 2 પનીર રસની રોટલી બનાવતા હોઈશું, કદાચ ધ્યાન હોય તો એવી રીતે જ આને બનાવવાનું છે. લોટમાં લઈ લઈશું બંધોને સાથે. દબાઈ દઈશું બંધો રસથી. આવી રીતે રોટલી બનવાની છે. બંધો સરસ શેકાશે તો બંધો છૂટી પડી જશે. રોટલી શેકીશું. આપણી રોટલી શેકાઈ ગઈ છે. હવે આપણે એને ખોલી દઈશું. આપણા 2 પર છૂટા પડી ગયા. આવી રીતે આપણે બધી રોટલી બનાવી દેવાની છે. તમે જોવો છો આપણી રોટલી પૂરી શેકવાની નથી, કાચી પાકી શેકવાની છે. બહુ શેકશો તો પછી તમારા સમોસાની રોટલી જે રીતે આપણે કાપવાની છે પટ્ટી નહીં કપાય. આવી રીતે બધી રોટલી બની દેવાની છે. હવે આપણે સમોસા ભરવાની ચાલુ કરીશું. આપણે થોડો ઘઉંનો લોટ રવા દીધો હતો, એમાં આપણે પાણી વેરીશું. લાઈ બનાવવાની કહેવાય એને. તૈયાર થઈ ગયો છે આપણો. આપણે આવી રીતે 2-3 રોટલી સાથે લઈ લેવાની, રોલ વાળી દેવાનો, અને સાઈડના 2 કટ કરી દેવાના. અને આપણે જે રીતે નાની સાઈઝના સમોસા લેવાના હોય એ રીતે આપણે સાઈઝ નક્કી કરવાની. આ રીતે આપણી પટ્ટી તૈયાર થશે. હવે આપણે સમોસા ભરીશું. આપણે આવી રીતે સમોસાની પટ્ટી લેવાની છે. આ રીતે ક્રોસ કરવાનું, પછી આમ વારવાનું, હવે કોણ રીતે રાખવાનું, પછી એની અંદર આપણે મસાલો ભરીશું. થોડું પ્રેસ કરવાનું. પ્રેસ કરશો એટલે સમોસું આપણું આખું ભરાયેલું રહેશે. પછી એની સામે જ એને ક્રોસ કરી દેશો. પછી આપણે આ જે ઘઉંના લોટની લાઈ બનાવી છે એ આપણે એનાથી બંધ કરી દઈશું. આપણું સમોસું તૈયાર. હવે બીજું બનાવીશું, એ પણ એવી રીતે જ છે. આપણે સમોસા રેડી થઈ ગયા છે. તેલ પણ ગરમ થઈ ગયું છે. હવે આપણે એને તળી લઈશું. ધીરા તાપે તળવાના. તો પહેલાં
આપણા સમોસા તૈયાર થઈ ગયા છે. હવે આપણે એને સર્વ કરીશું.